चलो विद्यार्थी मित्रों, काले आपने कही सकते कि वाणिज्य व्यवस्था में चैप्टर नंबर चार व्यवस्था तंत्र की अंदर कही सकते कि व्यवस्था तंत्र की लाक्षणिकता अभ्यास करो तो त्रण गुण में पूछी सकते प्रश्न काले जोई गया कि व्यवस्था तंत्र एटले शू तेनी लाक्षणिकताओं जणावो। चलो त्यार पछीनो आजना लेक्चर की अंदर आप जोईशू कि खास प्रश्न आए थे के व्यवस्था तंत्र की प्रक्रिया तबक्काओ समझाओ। त्रण गुण में अथवा पांच गुण में पूछी सकें कि व्यवस्था तंत्र की प्रक्रिया तबक्का तबक्का क्यों के विधि क्यों के रीत क्यों मेथड आप वाणिज्य व्यवस्था की अंदर कही सकते कि आवा प्रश्न हो तबक्का प्रक्रिया है विधि जेना आपणे मुद्दा छे कि क्रम बाय क्रम केवा लखवा पड़े लाइन में स्टेप बाय स्टेप कोई पण कहे रीत रीत एटले विधि के स्टेप पहलू पगथियुं बीजू पगथियुं त्रीजू पगथियुं आ स्टेप बाय स्टेप चाले छे। अने त्यार पछीना प्रश्न छे अगाउ प्रश्न आपणे जोई गया कि नेक्स्ट लेक्चर में के जेनी अंदर लाक्षणिक इना मुद्दा कदाच आपणे कदाच आडावड़ा थई जाए तो चाली सके छे पण व्यवस्था तंत्रनी अंदर अथवा कोई पण प्रश्न बीएन होय कोई पण प्रक्रिया तबक्का के विधिवाळा प्रश्न होय तो एना कही शकाय के मुद्दा केवी रीते लखवा पड़े छे लाइन में लखो कारण के विधि आपणे रीत त्यारे पूरी थाय के स्टेप बाय स्टेप करो अहींथी चालू करो छेले पूरू थाय त्यां सुधी त्यारे कही शकाय के आपणी विधि शुं थाय छे कम्प्लीट थाय छे। आपणे नथी कहता के कोई पण आज प्रश्न छे के व्यवस्था तंत्रनी प्रक्रियाना तबक्का तो एमां पेलो आपणो हमणां चर्चा करी मैं मुद्दों जोवा मळशे के हेतुओनी स्पष्टता तो धंधा कहेवाय ने पहेला शुं थाय हेतु नक्की थाय पछी हेतु नक्की हेतु छेले नक्की न थाय पहेला नक्की करवो पड़े कि आ स्टेजे आपणे पोगवुं छे के भविष्य अंगे रूपरेखा पहेला नक्की करवी पड़े छे। माटे कही शकाय चलो प्रश्न तरफ आवीए के व्यवस्था तंत्रनी प्रक्रियाना तबक्काओ त्रण गुणमां पूछी शकाय अने आ प्रश्नमां आपणे एटली खबर पड़ी कोई पण प्रक्रिया छे विधि छे तबक्का छे रीत छे आ बधाय प्रश्नना मुद्दा कही शकाय कई रीते स्टेप बाय स्टेप लाइन में लखवामां आवे छे आना मुद्दाओ कही शकाय आडावडा चालता नथी। चलो व्यवस्था तंत्रनी प्रक्रिया एवो खास आईएमपी कही शकाय एवो प्रश्न जोवा मळे छे। व्यवस्था तंत्रनी रचना एक वैज्ञानिक प्रक्रिया छे कही छे ने आपणे व्यवस्था तंत्र रचना केवी प्रक्रिया छे वैज्ञानिक वैज्ञानिक ई ने कहेवाय छे नियमो ने सिद्धांतो मुजब चालतो ईने केवी प्रक्रिया कहेवाय वैज्ञानिक प्रक्रिया छे। आपणे अगाउना टॉपिकमां लाक्षणिकतामां छेल्ले आपणे जोयुं हतुं के नियंत्रित વહીવટી માળખું કાંઈક નિયમો અને નિયંત્રણો સિદ્ધાંતો આપણે હોવા શું છે જરૂરી છે કારણ કે કોઈ પણ કામ કરતા હોય તો નિયમ હોય તો સારું બાકી નિયમ વગર કામ થતો તો ઓના જેવું કે આડું અવડું કે ઉથલ પાથલ થવાની શક્યતા રહે છે ધારેલો પરિણામ સુધી પહોંચી શકે નથી અને ચોખ્ખું એટલું કામ થઈ શકતું નથી તો માટે કહી શકાય કે વ્યવસ્થા તંત્ર રચના કેવી પ્રક્રિયા છે વિકલ્પમાં પૂછે કેવી પ્રક્રિયા છે વૈજ્ઞાનિક પ્રક્રિયા છે વૈજ્ઞાનિક કીને કેવી ખબર પડી ને આપણને કે નિયમ કે સિદ્ધાંત મુજબ ચાલતું એને શું કહેવાય વૈજ્ઞાનિક પ્રક્રિયા તો વ્યવસ્થા તંત્ર પણ એક પ્રકારના નિયમ અંકુશ સાથે શું છે ચાલે છે। અયોગ્ય રીતે રચાયેલું વ્યવસ્થા તંત્ર લાંબો સમય ટકી શકશે નહીં અને તેવી રીતે રચાયેલા व्यवस्था तंत्र साथे एकम पण धीरे धीरे शू थाय छे नाश पामे छे। खास कीधुं छे आपणने के अयोग्य रीते के जे व्यवस्था तंत्र बन्युं छे सारुं नथी बन्युं अयोग्य कही शकाय के ओलुं कंई बहु सारुं नथी के नेठा वगरनुं आपणे गुजरातीमां कहीए तो के कंई छे ज नहीं एवुं व्यवस्था तंत्र बन्युं छे तो अयोग्य रीते रचायेलुं व्यवस्था लांबो समय टकी शकशे नहीं। हाले खरुं के टूंक समय माटे एनो उपयोग करी शके पण सारा परिणाम मेळवो होय तो धंधाकीयकारना परिणाम एक बे दिवसमां मळता नथी। लांबो समय शुं के वर्षनी आजूबाजू राह जोवी पड़े छे लांबो समय सुधी टकी रहेवू होय ने तो टकी एम नाम न शके तो एना माटे शुं जोईए सारू व्यवस्था तंत्र अने जो सारू व्यवस्था तंत्र हशे तो कहीशे टकी शकशुं। तो आपणे कीधुं ने के अयोग्य सारू व्यवस्था तंत्र नथी अयोग्य रीते रचायेलुं व्यवस्था तंत्र लांबो समय टकी शके नहीं तो केवुं व्यवस्था तंत्र लांबो समय टकी शके तो कि योग्य रीते के सारू रीते बनेलुं होय ई लांबो समय टकी शके पण अयोग्य स्वाभाविक छे के अयोग्य रीते के सारूँ एवं बनेलू नहीं आऊँ व्यवस्था तंत्र रचायू हो तो आप योग्य थी सकत नहीं कि लांबो समय टकी सकत नहीं टूंक समय में नाश पमे के रचायेला व्यवस्था तंत्र साथ एकम धीरे धीरे शू थे नाश पमे हमें कही सकते कि आना जो कि पायो ज नहीं तो पाया में कहीं नहीं तो इमारत पाया वगर खोखू बनी तो गयू है ऊँ क्या सुधी કાયમી માટે રહી શકશે અને ગમે ત્યારે શું જાણ પડી જવાનું છે તો કે અયોગ્ય રીતે વ્યવસ્થા તંત્ર રચના થાય છે લાંબો સમય ટકી શકે નહીં અને આ રીતે અયોગ્ય અને લાંબો સમય ટક્યું આવું વ્યવસ્થા તંત્ર બની ગયું તો આના કારણે એકમ પણ ધીરે ધીરે શું થાય છે નાશ પામે એકમમાં કયા કાર્ય કેવી રીતે નહીં સંચાલન છે નહીં અંકુશ છે નથી કાંઈ નિયમો તો આ ધીરે ધીરે શું થાય છે નાશ પામે છે તેમ પીટર એફ ડ્રકર જણાવે છે કે વાણિજ્ય શાસ્ત્રી આવે છે કે પીટર એફ ડ્રકર શું કે વ્યવસ્થા તંત્ર વિશે ખાસ એક વાક્ય પૂછી શકાય પીટર એફ ડ્રકર જણાવે છે આ કીધું ને કે
કે અયોગ્ય રીતે રચાયેલું વ્યવસ્થાતંત્ર લાંબો સમય ટકી શકશે એમ નહીં, તેવી રીતે રચાયેલા વ્યવસ્થાતંત્ર સાથે એકમ ધીરે ધીરે નાશ પામે છે. આ વાક્ય કોણે કીધું છે? પીટરે બ્રકર. આવું કોણ કહી ગયા? પીટર બ્રકર. આ ભાઈએ સારી એવી કે સાચી વાત કીધી છે કે સારી રીતે નહીં પણ અયોગ્ય રીતે જે વ્યવસ્થાતંત્ર રચના થાય એ કહી શકાય કે લાંબો સમય ટકી શકશું નહીં, અને તેની રચના યોગ્ય રીતે ન થયું હોય સાથે સાથે કહે છે એકમ પણ ધીરે ધીરે શું થાય છે? નાશ પામે છે. આ વાક્ય કહેનાર કોણ? પીટરે ડ્રકર. કદાચ વિકલ્પમાં પૂછી શકાય એક વાક્યમાં, અથવા આપણે વિકલ્પમાં પૂછ્યું કે ઉપર લખ્યો પ્રશ્ન કે અયોગ્ય રીતે રચાયેલું વ્યવસ્થાતંત્ર લાંબો સમય ટકી શકશે નહીં, તેવી રીતે રચાયેલા વ્યવસ્થાતંત્રની સાથે એકમ ધીરે ધીરે નાશ પામે છે. આ વાક્ય કોને કીધું? તો આપણે શું લખી શકાય જવાબની અંદર? કે પીટર એફ ડ્રકર. તો સ્વાભાવિક આપણને એટલી ખબર પડી તો વ્યવસ્થાતંત્ર રચના કેવી જોવે? સારી જોવા મળે. અને આ ભાઈ પીટર એફ ડ્રકરે આપણને કીધું છે કે સારું નહીં હોય તો લાંબો સમય ટકી શકશે નહીં, અને લાંબો સમય ન ટકે તો આપણું એકમને શું ગણું ધીરે ધીરે શું થાય? નાશ પામે છે. વ્યવસ્થાતંત્રની રચના દ્વારા કાર્યકાળનો સંબંધ શું થાય છે? સ્થાપિત. કેવો સંબંધ? ખાસ કીધું કાર્ય કારણ. તો કોઈ પણ કાર્ય કરી છે તો એનું શું હોય? પહેલાં તો કંઈક કારણ હોય. કારણ હોય તો જ કાર્ય કરીએ. દાખલા તરીકે હું તમને કહું, સામાન્ય શબ્દો આપણે સમજાય છે કે પહેલાં કારણ હોય છે પછી શું બને છે? એનું કાર્ય થાય છે. તો હવે આપણે કીધું કે કાર્ય કારણનો સંબંધ પ્રસ્થાપિત. તો એક કાર્યકારણનો સંબંધ આપણે કહીએ તો એને કહેવાય કે એકની અસર કેના ઉપર? બીજા ઉપર પડતી હોય. આવા સંબંધ આપણે શું કહી શકીએ? કાર્યકારણનો સંબંધ. એકની અસર બીજા ઉપર પડે એને શું કહેવાય? કાર્યકારણનો સંબંધ. તો આપણે કહી શકાય કે એકની અસર, દાખલા તરીકે હું તમને કહું કે મહેનત અને પરિણામ. તો એક પ્રકારનું થયું કે પેલું શું થયું? શબ્દ મહેનત. અને બીજું શું થયું? પરિણામ. તો હવે સીધી અસર પડશે કે તો જો તમે મહેનત સારી કરશો તો પરિણામ કેવું આવશે? સારું મળશે. તો સીધી અસર પડી તો કહે છે. અને બીજું બને કે મહેનત નહીં કરી તો પરિણામ પણ મળશે. ને આવા સંબંધને કેવો કહેવાય? કાર્યકારણનો સંબંધ સ્થાપિત. તો સારું વ્યવસ્થાતંત્ર રચના થાય તો કહે છે કે જેટલું કાર્ય એટલું સારું. તો નફો કેવો મળવાનો છે? સારો. તો આને કેવો સંબંધ કહેવાય? કાર્યકારણનો સંબંધ સ્થાપિત થાય. તો પ્રશ્ન પૂછે કે કાર્યકારણનો સંબંધ કેમાં સ્થાપિત પ્રસ્થાપિત કરી શકાય છે? તો વ્યવસ્થાતંત્ર, એ વ્યવસ્થાતંત્ર કેવું હશે? સારું કે આદર્શ, જેની રચના માટે યોગ્ય ઢબે થવી જોઈ આવશ્યક છે. કહી શકાય ને કે જેની રચના યોગ્ય ઢબે, ઢબ એટલે એક પ્રકારની રીત છે, પેટર્ન કહી શકાય, કે યોગ્ય વ્યવસ્થાતંત્ર રચના યોગ્ય થવી શું છે? આવશ્યક છે. માટે કહી શકાય સારા વ્યવસ્થાતંત્ર રચના થઈ હોય તો એનો કાર્યકારનો સંબંધ સ્થાપી કે પ્રસ્થાપિત કરી શકાય. બાકી આપણે પીટર એફ ડ્રકર આ પેરાગ્રાફમાં કહી ગયા કે અયોગ્ય રીતે વ્યવસ્થાતંત્ર રચાય તો લાંબો સમય ટકી શકતું નથી, ને જો આના રીતે રચાયેલું વ્યવસ્થાતંત્ર હશે તો ધીરે ધીરે વ્યવસ્થા શું થાય છે? નાશ પામે છે. કાર્યકારનો સંબંધ પ્રસ્થાપિત કે સ્થાપિત કરવો હોય કે એકની અસર બીજા ઉપર સારી પાડવી તો આપણે કાર્ય કેવું કરવું પડશે? સારું કરવું પડશે. અને આ રીતે વ્યવસ્થાતંત્ર શું થાય છે? રચના થાય છે. ચાલો આ એની શું પ્રસ્તાવિક માહિતી થઈ. ચાલો ત્યાર પછી આવે છે એના શું આવે છે? હવે આખો પ્રશ્ન છે કે વ્યવસ્થાતંત્ર એટલે શું, તેની પ્રક્રિયા છે, વિધિ છે કે તબક્કાઓ સમજાવવાના. આના મુદ્દા આપણે યાદ રહ્યું ને કે સ્ટેપ બાય સ્ટેપ લખવા આવે તો પહેલો જ મુદ્દો કહી શકે આડાવડા ન ચાલે. પહેલાં કીધું હેતુઓની સ્પષ્ટતા. આપણા હેતુઓ ધ્યેય કેવા જોઈએ? ચોક્કસ સ્પષ્ટ હોવા જોઈએ. કે આપણે કીધું ને કે બારમાની અંદર કે અથવા કે દસમાની અંદર કહી શકાય વિદ્યાર્થીએ નક્કી કર્યું હોય કે આપણે કે 80% લેવો તો એક પ્રકારનો શું થયું? હેતુ ચોખ્ખો થઈ ગયો કે હવે કોના જેવું નહીં કે 10મામાં છે કે 12મામાં ગયેલો કે આવી જશે 100%. પણ આવી જશે તો બરાબર, પણ કેટલા એ હજી ફિક્સ છે? હેતુ સ્પષ્ટ ચોખ્ખો છે નહીં? તો એકમની અંદર પહેલાં જ નક્કી હોય કે કાર્ય કરતાં પહેલાં શું છે એના હેતુઓ, કે આ વર્ષે કે આટલો નફો મળવો જ પડે. ફિક્સ દાખલા તરીકે કીધું કે 100,000 તો નફો મળવો જ પડે. તો આને શું કે હેતુઓની સ્પષ્ટતા ચોખ્ખી શું કહી શકાય? વહેંચણી થઈ કહેવાય. ચાલો એની અંદર જોઈએ તો વ્યવસ્થાતંત્રની રચના કરતાં પહેલાં કીધું ને કે વ્યવસ્થાતંત્રની રચના કરતાં પહેલાં એકમના હેતુઓ અંગે સ્પષ્ટતા હોવી જોઈએ, ચોખ્ખું હોવું જોઈએ. જેટલું કાર્ય કે હેતુ આપણો જેટલો ચોખ્ખો કહી શકાય ને, ગોલ તો પહેલાં ધ્યેય સિદ્ધ માટે હોવો જ જોઈએ. બાકી ગોલ નક્કી ન હોય, હેતુ નક્કી ન હોય તો કાંઈ કાર્ય ઓના જેવું છે. આપણે કોઈ પણ બસમાં બેઠા છીએ પણ બસ ક્યાં જાય છે ને ક્યાં ઉતરવું કંઈ નક્કી જ નથી, હેતુ જ નથી. દાખલા તરીકે જવું છે મોરબી, પણ મોરબી જવું હોય તો કહી શકાય કે આપણે કે અહીંયા બસમાં બેઠા તો આપણું સેન્ટર પર ક્યાં જવું, હેતુ છે કે મોરબી જવાનો, પણ એ ક્યાં ઉતરવું કંઈ નક્કી જ નથી તો એ કાંઈક છે નહીં. તો પહેલાં શું હોવું જોઈએ? હેતુ સ્પષ્ટ હોવો જોઈએ. એકમે સિદ્ધ કરવાના મુખ્ય અને ગૌણ હેતુઓને આધારે વ્યવસ્થાતંત્ર સમગ્ર માળખું ઘડવામાં આવે. તો પહેલાં ડાયરેક્ટ વ્યવસ્થાતંત્ર બની જતું નથી, માળખું કે સ્ટ્રક્ચર બની જતું નથી, આખા સમગ્ર એકમનું બને છે. પણ ક્યારે? પહેલાં તો કહી શકાય એકમે કહી શકાય સિદ્ધ કરવાના મુખ્ય, પહેલાં તો કહેવાય હેતુઓ,
मुख्य मेन हेतु है एकम दाखला तरीके नफो मेड़ो एक प्रकार शू है मुख्य हेतु है बाकी कही सकते हैं गौण हेतु सीध आधार हमें कीधु ने एक मुख्य हेतु दाखला तरीके नफो मेड़ो एक प्रकार केव हेतु दिया मुख्य हेतु पीछे कही सकते कि गौण हेतु एट्ले कि विभाग वाइजी विकास थवो पड़े त्यार पीछे कर्मचारी विकास थाय बीजा कही सकते एकम थोड़ो घो विकास ये बदा के हेतु थे गौण हेतु जो है पची व्यवस्था तंत्र सारा माळखा की रचना तो मुख्य गौण हेतु बे ध्यान में लेवाय एकमना हेतुओं ने सुसंगत क्या प्रकार व्यवस्था गोठवी सकते हेतु की स्पष्टता के व्यवस्था तंत्र रचना कही सक दिशा में प्रथम कही सकते पगथियु कही सकें कि हेतुओं की स्पष्टता पहलूज पगथियु तो कही सकें कि जो आम एक वाक्य के विकल्प खास प्रश्न बने जेनी अंदर तमने पूछे कि आवा तबक्कावाळा के प्रक्रियावाळा प्रश्नों में खास कीधु आज प्रश्न है कि व्यवस्था तंत्र कही सकते कि तबक्का जाणो तो प्रश्न खास तो ये पूछे कि तबक्का प्रथम हेतु क्यों है प्रथम मुद्दों क्यों तो पहला मुद्दों क्यों है हेतु की स्पष्टता तबक्का अंतिम मुद्दों क्यों है तो आप कही सकते कि अंतिम मुद्दों क्यों है आप लखी सकते कि व्यवस्था नक्शो तैयार करो आ रीते जवासे तो मैं अपने कीधु कि हेतुओं शू जो स्पष्ट होवा जो तो पहला मुद्दों अपने कीधु ने कि एकमना हेतुओं सुसंगत एने लगता क्या प्रकार व्यवस्था तंत्र तो आपने फिक्स थू दाखला तरीके कही सकते दाखला अपनी बात करिए कि 12 में 80% लेवा है तो आप इन्हें लगता क्या प्रकार की मेहनत करशू एनी गोठवणी करशू क्या प्रकार टाइम टेबल करशू कई रीते वाँचू आ बधु शक्य हो तो हेतु आप स्पष्टता थी गई तो आ रीते व्यवस्था तंत्र दिशा में शू आग वधी शकाय छे पहलू पगथियु मांडी शकाय। चलो पहलो मुद्दों आपणे जोयो के हेतुओनी शू छे स्पष्टता। चलो हेतुओनी स्पष्टता पछी आवे छे बीजा नंबरनो कही शकाय शू आवे छे कार्योनी यादी। हालो हेतु आपणो नक्की थई गयो कि आ वर्षे आटलो नफो मळवो जोईए तो आ मुख्य आपणो हेतु नक्की थई गया पछी आपणे शू कार्योनी यादी आवे लिस्ट यादी एटले एक प्रकारनो शू बनाववामां आवे छे लिस्ट बनाववामां आवे छे तो विधिनो क्रम भाई बीजो मुद्दो आवे तो पहलो लखी शकाय क्रममां के हेतुओनी स्पष्टता पहला नंबरे हेतु नक्की थई गया पछी कही शकाय कार्योनी यादी तो એકમમાં ક્યા ક્યા કાર્યો કરવાના એની યાદી કે લિસ્ટ બનાવવામાં આવે છે જોઈએ। એકમના હેતુઓ અંગે સ્પષ્ટતા કર્યા બાદ નક્કી કરેલા હેતુઓ સિદ્ધ કરવા માટે કહી શકાય વ્યવસ્થા માળખાની દ્વારા ક્યા ક્યા કાર્યો કરવા પડશે તેની યાદી તૈયાર કરવામાં આવે છે। તો આપણે કીધું ને કે એકમના હેતુઓ કહી શકાય અંગે ચોખ્ખી સ્પષ્ટતા કર્યા બાદ એક હેતુ નક્કી થઈ ગયો ફિક્સ થઈ ગયો દાખલા તરીકે આપણે કહું કે એકમનો નફો આ વર્ષે 1,00,000 મળવો જોઈએ સ્પષ્ટ હેતુ થઈ ગયો કે ત્યારબાદ નક્કી કરેલા હેતુઓ સિદ્ધ હશે 1,00,000 નક્કી કરી નાખ્યું 1,00,000 આને સિદ્ધ કરવું હોય તો એ મુજબ શું કરવું પડશે કાર્ય અને કાર્ય કરવું હોય તો શું બનાવવું પડશે વ્યવસ્થા તંત્રનું માળખું સ્ટ્રક્ચર બનાવવું પડશે કે આ માળખા દ્વારા કયા કયા કાર્યો કહી શકાય કરવા પડશે તેની શું બનાવીએ છીએ કે યાદી એક લિસ્ટ બનાવવામાં આવે છે કે કયા સમયે કયું કાર્ય કરશું એનું શું બનીએ છીએ લિસ્ટ બનાવીએ છીએ। આ લિસ્ટ એમનામ ન બને પહેલાં શું કરવું પડે હેતુ નક્કી જોવે હેતુ નક્કી થઈ ગયા પછી આ કાર્યનું શું કરીએ છીએ યાદી હજી ખાલી લિસ્ટ બનાવીએ છીએ। આ યાદી તૈયાર કરતી વખતે કોઈ મહત્ત્વનું કાર્ય રહી ન જાય અને કોઈ કાર્ય બેવડાય નહીં તેની ખાસ કાળજી લેવામાં આવે છે। આની અંદર ખાસ જોવાનો ખાસ મુદ્દો આપણે કહીએ છીએ કે આપણે કાર્યનું જ્યારે લિસ્ટ બનાવીએ છીએ તો લિસ્ટની અંદર ખાસ જોવાનું છે કે કોઈ પણ આપણે ઇમ્પોર્ટન્ટ મહત્ત્વનું જે કાર્ય છે એ રહી ન જવું પડે અને બીજું આપણે કીધું કોઈ કાર્ય કીધું બેવડાય નહીં બેવડાય એટલે બે કામ ડબલ વાર રિપીટ ન થાય એવું થવું જોઈએ નહીં એની આપણે શું કરવાની ખાસ કાળજી લેવી તો આનો મિનિંગ આપણને એવો થયો તો કે ખાસ ઇમ્પોર્ટન્ટ કાર્ય છે આવી જવા પડે અને બધા કાર્યો કેટલી વખત એક એક વખત આવવા જોઈએ બીજી વખત રિપીટ થવા જોઈએ ને આવું લિસ્ટ બનાવવાનું છે વ્યવસ્થિત। તેથી જ કહી શકાય કે કાર્યોની યાદી તૈયાર કર્યા બાદ તેના પર પૂરતી વિચારણાને આધારે જ આખરી વિભાજન થવું જો ડાયરેક્ટ ભાગ પાડવાના કાર્યના નથી પણ પહેલાં તો શું કરવાનું કાર્યની જે આપણે કહી શકાય કે લિસ્ટ બનાવી મહત્ત્વનું રહી નથી એ જોયું પછી કોઈ પણ કાર્ય બેવડાણું નથી એ જોયું આ બધી કાળજી કે તકેદારી રાખ્યા કાળજી તકેદારી લીધી એના આધારે કહી શકાય કાર્યની યાદી તૈયાર કર્યા બાદ તેના યાદી લિસ્ટ આખું બની ગયું તો લિસ્ટની અંદર કરવામાં શું બનવાનું છે પૂરેપૂરી શું કરવાની પહેલાં એકમારે વિચારણા કરી વિચારણા કે આ બરાબર છે કે નહીં વિચારણાને આધારે જ આખરી કહી શકાય વિભાવ છેલ્લે કહી શકાય ને કે આ બરાબર લિસ્ટ બની ગયું હવે આપણે કહી શકાય કે ફાઇનલ રજૂ જ કરવું છે તો આખરી શું કરવું વિભાજન એટલે કે ભાગ પાડવું છે તો પહેલાં વિચાર્યા વગર ભાગ પાડવામાં આવતું નથી કહી શકાય આપણે કોઈ પણ કામ કરતા હોય તો બધું બની ગયું તે હવે એને આપણે કહી શકાય પ્રસ્થાપિત કે રજૂ કરતાં પહેલાં શું કરી પહેલાં વિચારી કે અમે કર્યું બરાબર છે કે અને પછી આખરી શું કરીએ છીએ વિભાજન રજૂઆત કરીએ છીએ ભાગ પાડીએ છીએ। ચાલો પહેલો મુદ્દો આવ્યો તો તબક્કામાં ક્રમમાં શું આવે છે હેતુની સ્પષ્ટતા લખી શકાય બીજો મુદ્દો શું આવ્યો કાર્યની શું બનીએ છીએ યાદી બનીએ યાદીમાં આપણે ખાસ તો જોયું કે કોઈ પણ કાર્ય રહી ન જાય શું થવું પડે કાર્ય બેવડાય ને એની ખાસ શું રાખવી પડે કાળજી રાખવી જોઈએ। ચાલો ત્યાર પછી આવે છે કે કાર્યનું શું આવે છે
विभागीकरण। चलो ऊपरना मुद्दा में पहला तो शू थे लिस्ट बने पछी ने विभागीकरण। विभागीकरण के विभागवाजी ने बांटवामां आवे के भाग पाड़ी ने शू कर्युं के विभागीकरण। तो पहला भाग न पाड़े पछी लिस्ट बनावी तो ऊंधू थाय ने तो आपणे हवे खबर पड़ी के कोईपण विधि होय तो पहला हेतु नक्की थाय त्यार पछी कार्यने शू बनावी लिस्ट यादी बनावी। जो बधाय कार्यो तब्बकामां शू स्टेप बाय स्टेप चाले छे आम जोईए तो खबर पड़े के स्टेप बाय स्टेप जे चाले बाकी आडावड़े तो चाले नहीं। तो कही सकते कार्यनुं विभागीकरण कार्यनुं लिस्ट बनाव्युं कि ए विभागमां केटला कार्यो करवाना बीमां केटला करवाना सीमा केटला एक प्रकारनो शू कर्युं विभागीय विभाग वाइज। कार्यों की याद तैयार थी गया बाद याद में दर्शाला कार्यों में एक बीजा साथ कही सके संकड़े एक सामान कार्य एक जूथ में मूकी तेवा कार्य कर खास कर सके ये साचू है कि कार्यों की याद बनी गई। तो हम ए उत्पादन है तो उत्पादन विभाग दाखला तरीके से तो उत्पादन ने लगता जटला कार्य हो तो एक विभाग में मूकी सके एका बीजा साथ संकड़े दाखला तरीके वेचाण हो तो वेचाण विभाग में जटला लागू पड़ता पांच छ कार्य तो ये बदा साथ एवं नहीं कि उत्पादन हो वेचाण वेचाण एवं नहीं आडवड़ा कारण कि आपने कही सकता है कि रिजल्ट के सफलता मळती नथी। तो माटे कही सकते जेने लगता कार्य होय जी विभाग ना उत्पादन तो उत्पादन लगता सात आठ कार्यो छे एक बीजा विभाग में साथ मूकी सकता जेथी आपणे कार्य करवू केवू बने सहेलू बने छे। कार्यों कही सकते जो आपने कीधु कि वेचाण विभाग हो खरीद विभाग हो हिसाबी विभाग हो वगैरह विभागों में विभाजित एटले भाग पर विभाजित कर श्रम विभाजन ने विशिष्टकरण अपनावी शकाय छे। हवे कीधु ने કે વિભાગીકરણ કીધું તો વિભાગો ક્યાં ક્યાં તો વેચાણ વિભાગ છે એને લગતા કાર્યો વેચાણને લગતા પછી ખરીદના વિભાગ છે પછી હિસાબી વિભાગ છે ઓડિટને લગતા કાર્યો તો આ બધા કાર્યો વગેરે વિભાગોમાં વિભાજિત વિભાજિત એટલે ભાગ કરી શ્રમ વિભાજન શ્રમ એટલે કાર્ય કેમ કામ કરે છે કે નહીં કામનું શું કરીએ છીએ દાખલા તરીકે ઉત્પાદન વિભાગ છે તો ઉત્પાદનમાં શું કહે ઉત્પાદકતા પાંચ કાર્યો તેમાં કામ કરશે તો એને શું કહે શ્રમ વિભાજન ભાગ પાડ્યો કેમ અને વિશિષ્ટકરણ કંઈક આ બધા કાર્ય કરશે એ કાર્યને લીધે કંઈક શું કરી શકે કંઈક હતુંથીને સારું કરી શકે એને શું કરી શકે વિશિષ્ટકરણ શું કરી શકે અપનાવી શકાય છે। દાખલા તરીકે ઉત્પાદન વિભાગ છે ઉત્પાદન વિભાગમાં કાર્ય કરે છે તો ઉત્પાદન વિભાગની અંદર જે કાર્ય કરે એથી કંઈક નવું વસ્તુ બને નવું શોધખોળ કરી તો એક પ્રકારનું વિશિષ્ટ કંઈક અલગ બન્યું આવું આપણે અપનાવી કે આવું કે ખ્યાલ મેળવી શકીએ છીએ। વિભાગીકરણ માટે એકમના સ્વરૂપ અનુસાર ભૌગોલિક વિસ્તાર અનુસાર કાર્ય અનુસાર વગેરે પ્રમાણમાં પણ વિભાજન થઈ શકે આ રીતે પણ ભાગ પાડી શકીએ કે એકમનું સ્વરૂપ કયા પ્રકારનું સ્વરૂપ પ્રકાર કે નાનું એકમ છે કે મોટું એ અનુસાર ભૌગોલિક એટલે કે કહી શકાય કે ભૂમિભાગ અનુસાર કે આપણો વિસ્તાર કયા ક્ષેત્રમાં છે કે કેવો ઇલાકો કહી શકાય ને કે એકમ સ્થાપી જો કે વેચાણ બાબતે ખાસ પ્રશ્ન હોય કે જો એ માર્કેટ એ ઇલાકો સારો હોય તો વેચાણ સારું થાય અમુક અંતરિયાળ વિસ્તારમાં જંગલ વિસ્તાર હોય ગયા તો એટલું વેચાણ થઈ શકતું નથી અને ભૌગોલિક વિસ્તાર કહેવાય આનું અને કાર્ય અનુસાર કામ કેવું કરીએ છીએ જો સારી વસ્તુ હોય ને કામ સારું કર્યું હોય આ વગેરે પ્રમાણના વિભાજન થઈ શકે છે। તો ત્રણ પ્રકારે કહી શકાય એકમનું સ્વરૂપ અનુસાર ભૌગોલિક વિસ્તાર અનુસાર અને કાર્ય અનુસાર વગેરે પ્રમાણમાં પણ વિભાજન થઈ શકે આ રીતે પણ કરી શકીએ છીએ। દાખલા તરીકે સારું ઉદાહરણ પણ આપ્યું છે કે સમગ્ર દેશમાં વસ્તુનું વેચાણ કરવા એકમનું વિભાજન કઈ જો ચાર દિશા કઈ વિભાજન કરો ભાગ પાડ્યા કે પૂર્વ પશ્ચિમ ઉત્તર અને દક્ષિણ જેવા કહી શકાય ઝોન ઝોનમાં એટલે કે વિભાગમાં વહેંચી શકાય છે। હવે કીધું ને કે આપણું કાર્ય ક્યાં આવ્યું સમગ્ર દેશમાં આખા દેશમાં ઉત્પાદન કરીને વેચાણ આપણે ઉદાહરણ આપ્યું કે વેચાણ કરવું છે આખા દેશની અંદર પણ દેશમાં તો કહી શકાય કે ચાર બાજુ જોવા મળે છે ને કઈ ચાર દિશા પૂર્વમાં વેચાણ કરવું સૌથી વધુ પશ્ચિમમાં કરવું ઉત્તરમાં કરવું કે દક્ષિણમાં આ ઝોનમાં વેચી શકાય છે। તેવી જ રીતે કાર્યાનુસારમાં વેચાણ વિભાગમાં વિજ્ઞાપન કરવું પેકિંગ કાર્ય કરવું વિતરણ કરવું વગેરે બાબતોને આધારે વિભાગીકરણ શક્ય બને અથવા કરી શકાય છે। આપણે કીધું ને કે પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ આ વગેરે ઝોનમાં કહી શકાય મુદ્દો આપણો છે કે વેચાણ કરવું તો વેચાણ કરવું હોય તો પહેલું જ આવ્યું ને કે કાર્યાનુસાર વેચાણ વિભાગમાં કહીએ વિજ્ઞાપન કરવું વિજ્ઞાપન એટલે એક પ્રકારની શું કહેવાય જાહેરાત તો સારું એવું વેચાણ વેચાણ વધારવું તો પહેલાં શું કરવી પડશે જાહેરાત કરવી પડશે। હવે જાહેરાત કરવી હોય તો પેકિંગ કાર્ય પેકિંગ કેવું લાગવું પડે ગ્રાહકને કારણ કે બજારમાં ગ્રાહક શું છે બજારનો રાજા છે એને તો કેવી જેવી વસ્તુ સારી લાગે એ જ વસ્તુ લઈ શકે છે એમાં બાકી કોઈ રોકટોક આવતી નથી। તો પેકિંગ કાર્ય તો પેકિંગ કઈ રીતે કરવું સારું પછી વિતરણ વિતરણ એટલે બાટવું કઈ રીતે કે સેલ્સમેન દ્વારા રૂબરૂ જઈ અને બાંટવામાં આવશે અથવા કુરિયર કરવામાં આ એક પ્રકારનું શું કહેવાય વિતરણ કાર્ય એટલે કે આપ લે બાંટવું વગેરે બાબતના આધારે વિભાગીકરણ કરી શકાય। તો આ કે આપણે કીધું કે ચાર ઝોનમાં છે કે ગમે રીતે વેચાણ કરી શકીએ તો વેચાણ વધુ કે જાહેરાત દ્વારા વેચાણ કરવું તો જાહેરાત તરફ થકી કરી શકીએ પેકિંગ કરીને ડાયરેક્ટ કરવું હોય તો થકી અને રૂબરૂ વિતરણ દ્વારા કરવું હોય તો પણ થઈ શકે છે। તો આને શુભેનો મુદ્દો કાર્યનું વિભાગીકરણ। ચાલો તો આપણે પહેલું જોયું કે હેતુની સ્પષ્ટતા બીજું જોયું કાર્યની યાદી ત્રીજું જોયું કે કાર્યનું વિભાગીકરણ ચાલો ત્યાર પછી કે વિભાગીકરણ થઈ ગયું કે કયા વિભાગમાં કેના દ્વારા કરવું એ આપણે જોઈએ ત્યાર પછી આવે કે વિભાગીય હોદ્દા અને લાયકાત નક્કી
करी हवे विभागवाइज कार्य नक्की थई गया कि आ विभाग में करूँ तो हवे विभागीय होदा के कोण क्यों विभाग उत्पादन हो तो उत्पादन एक प्रकार विभाग हे तो विभागीय होदो थयो अने लायका तो कर्मचारी लायक ये अनुसार शू करशे एम कार्यनु वेचनी करे छे। हवे कीधुं ने कि कार्यनु योग्य रीते विभागीकरण एटले के भाग पाड्या बाद विभागना कार्यनी जवाबदारी संभाळी शके तेवी कही शकाय विभागीय होदाओ अने माटेनी योग्य लायकातो नक्की करवामां आवे छे। दाखला तरीके कही शकाय કે વેચાણ વિભાગ છે, દાખલા તરીકે કહી શકાય ને સેલ્સમેનની બધા વેચાણ વિભાગમાં આજુબાજુ કર્મચારી લાગે છે કે વેચાણ વિભાગ છે તો એને વિભાગીય હોદો આપ્યો કે વેચાણ વિભાગ હોદો મળી ગયો ને કે કયો હોદો કયો વિભાગનો હોદો વેચાણ વિભાગ પૂરતો અને એ માટે શું જોઈએ લાયકાત તો લાયકાત વેચાણ વિભાગમાં ખાસ હોવો જોઈએ તો માર્કેટિંગને લગતું કહેવાય વેચાણ વસ્તુ એક પ્રકારનું તો આમાં કહી શકાય કે BBA છે કે આ છે સેલ્સમેન લગતું કે MBA છે આ બધી ડિગ્રી મેળવી એક પ્રકારની શું થાય લાયકાત તો આને યોગ્ય ગોઠવવામાં આવે છે। दाखला तरीके वेचाण विभाग माटे कोण कही शकाय वेचाण अधिकारी आपणे कही शकीए ने कि वेचाण विभागना मेन वड़ा के हेड होने शू कही छे वेचाण अधिकारी उत्पादनना वड़ा हो तो उत्पादन अधिकारी पछी खरीदीना कोईपण हेड हो विभाग होने शू खरीद अधिकारी तो आपणे अहींया वात करीए क्यों विभाग लीधो दाखला तरीके कि वेचाण विभाग माटे कोण लागू पड़े वेचाण अधिकारी अधिकारी एक प्रकारनो जो मेन व्यक्ति छे ऑफिसर तो माटे कहीए वेचाण अधिकारीने आ विभागनी सत्ता आपवामां आवे छे। વિભાગીય વડા દ્વારા હાથ નીચે અન્ય હોદ્દાઓ કે સ્થાન ઊભા કરવાનું કાર્ય આ તબક્કે કરવામાં આવે છે। આ વિભાગીય અધિકારી મેન વ્યક્તિ થયો તો એના વિભાગના વડા એટલે અધિકારી થયો ને મેન વ્યક્તિ આના હાથ નીચે તો આના નીચે કર્મચારીઓ ઘણા બધા શું કરતા હશે હોદ્દેદાર વ્યક્તિઓ કામ કરતા દાખલા તરીકે સેલ્સમેન છે રૂબરૂ ઘરે જઈને શું કરે છે વેચાણ કરે છે તો આ બધે અધિકારી મેન રહ્યો એને પૂછી એને નીચે રહી અને હોદ્દા નીચે રહી અને ઘરે જઈને શું કરે છે વેચાણ કરે છે આ તબક્કામાં સમાવેશ કરવામાં આવે છે। તો વિભાગીય હોદ્દા અને એ પ્રકારે શું કરવી લાયકાત નક્કી કરવી ત્યાર પછી પાંચમું આવે છે કે સત્તા અને ફરજોની હાલો હોદ્દા લાયકાત બધું નક્કી થઈ ગયું તો બધી સત્તા આપી દેશું એ ફરજ અનુસાર કાર્ય કરશે। નેક્સ્ટ મુદ્દો ક્રમમાં આવે છે કે સત્તા અને ફરજોની સોંપણી વિભાગીય હોદ્દાઓ અને પેટા હોદ્દાઓ અને લાયકાત નક્કી થઈ ગયા બાદ દરેક વિભાગીય અધિકારી તેમની કહી શકાય ફરજો સફળતાપૂર્વક પાર પાડી શકે તે માટે જરૂરી સત્તા સોંપણી કરવી જોઈએ। હવે કીધું ને કે વિભાગીય હોદ્દાઓ પેટા વિભાગીય હોદ્દાઓ લાયકાત ત્રણ પ્રકાર દાખલા તરીકે વિભાગીય હોદ્દા મેં કીધું વિભાગીય હોદ્દામાં આવે કે વેચાણ એક પ્રકારનો શું થયો વિભાગીય હોદ્દો થયો પછી પેટા વિભાગ એના નીચે જે લાગુ પડતા હોય કે દાખલા તરીકે કહી શકાય કે વેચાણ કઈ રીતે કરવું કે પેક જાહેરાત દ્વારા કરવું આ પેટા બધા વિભાગમાં આવે પછી કે પેકિંગ કરીને સારી રીતે કરવું સેલ્સમેન દ્વારા આ પેટા વિભાગો પછી કે લાયકાત તો બધા એ વ્યક્તિઓ કામ કરે છે તો બધાની લાયકાત કેવી હશે અલગ બધાને એક જગ્યાએ રાખશે નહીં લાયકાત અનુસાર તેને ગોઠવવામાં આવે છે વગેરે વિભાગીય અધિકારીની ફરજો સફળતાપૂર્વક પાર પાડી શકે છે તેવી સત્તા આપવામાં આવે જેવું જેનું કામ એ મુજબ એને શું આપે છે સફળતાપૂર્વક કામ કરવા માટે જરૂરી સત્તા અને સત્તા મળે છે તો જવાબદારી કે ફરજ નિભાવવી જ પડશે। આ ઉપરાંત કહી શકાય દરેક હોદ્દાની સત્તા સ્પષ્ટ હોવી જોઈએ ચોખ્ખું હોવું જોઈએ ને કે કોને કયું કાર્ય કરો સેલ્સમેન છે તો આખો દી કહી શકાય સેલ્સમેનને લગતા કોઈપણ વસ્તુનું માર્કેટિંગ કરવા માટે બજારમાં જે ખાલી વેચાણ સેલ્સમેનનો ખાલી હોદ્દો કે બહાર પાડવી પણ તો એ જ કાર્ય બાકીને કરવામાં આવતું નથી એક પ્રકારની સત્તા થઈ ગઈ હોદ્દો થઈ ગયો આગળ કહે છે કે જેથી કયો હોદ્દો ધરાવતી વ્યક્તિ કોને જવાબદાર રહેશે તેની સ્પષ્ટ થાય છે। હવે ખબર પડી ને કયા વ્યક્તિને કયો હોદ્દો મળી તો એની જવાબદારી છે બાકીને કંઈ એક જ કામ કરવાનું તો બાકી કાર્યની જવાબદારી નિભાવવાની રહેશે નહીં એને સ્પષ્ટતા ચોકસાઈ મળી શકે। ત્યાર પછી સત્તા અને ફરજોનું પ્રમાણ યોગ્ય રીતે જળવાય તે માટે તબક્કે ખૂબ જ જરૂરી છે। હવે કીધું ને સત્તા અને ફરજોનું પ્રમાણ યોગ્ય સત્તા સારી છે પણ ફરજોનું પાલન થતું સત્તા સારી મળી ગઈ પણ ફરજનું પાલન થતું નથી કાંઈ કામનું છે અને અગાઉ પણ આપણે જોઈ ગયા સત્તા વગરની જવાબદારી અને જવાબદારી વગરની સત્તા કહેવા છે બે અધૂરા સત્તા મળી હોય તો એ મુજબ ફરજનું શું કરવું પડે પાલન કરવું જ પડશે બાકી સત્તા અને ઓના જેવું છે સત્તા મળી છે ફરજનું પાલન કરશું નહીં તો યોગ્ય વાતાવરણમાં જાળવી શકાશે ને આ તબક્કા માટે શું છે જરૂરી છે જેટલી સત્તા મળી છે એ મુજબ ફરજો અદા કરવી જ પડશે એટલે આપણે જવાબદારી નિભાવવી જ પડશે તો આપણું કામ કેવું કરી શકીએ સારું કરી શકીએ છીએ। ત્યાર પછી આવે છે શું આવે છે કે આંતર સંબંધોની સ્થાપના લાક્ષણિકતા જોયું કે આંતર અંદરોઅંદરના સંબંધો કેવા જોઈએ સારા સ્થાપના કરવી જોઈએ વિવિધ વિભાગીય હોદ્દાઓ ધરાવતી વ્યક્તિઓ તેમની સત્તા અને કહી શકાય ફરજોની સોંપણી કર્યા બાદ તેમની વચ્ચે આંતર સંબંધો સ્થાપના સ્પષ્ટ રીતે થાય તે જરૂરી છે આવી વિવિધ વિભાગીય એક વિભાગ નથી ધંધાકીય એકમ ઉત્પાદન છે ખરીદ છે વેચાણ છે આ વગેરે અલગ અલગ વિભાગો છે તો હોદ્દેદાર વ્યક્તિઓ કેવા હશે અલગ અલગ હશે
તેમની વચ્ચે સત્તા અને ફરજની સોંપણી કર્યા બાદ તેમની વચ્ચેના સંબંધો કેવા સારા હોય, કારણ કે સંબંધ રાખવો જ પડશે. એનું કારણ છે કે ઉત્પાદન વિભાગ છે, ઉત્પાદન થઈ ગયું તો ઉત્પાદન થઈ ગયા પછી એને પૈડું રાખવાને એને કોની જરૂર પડશે? વેચાણ વિભાગ. વેચાણ વિભાગ થઈ ગયું તો વેચાણ કરતું સામે કોણ જોશે? ખરીદ વિભાગ. ખરીદી કરશે તો એકાબીજાના સ્પષ્ટ સંબંધો, આંતર સંબંધો, અંદરોના સંબંધો કેવા જોઈએ? સારા હોવા જોઈએ. ને સંબંધો જેટલા સારા એટલું વાતાવરણ કેવું થશે? સારું. અને એકમમાં કહી શકાય સહેલાથી કાર્ય કરી શકશે. આ વ્યવસ્થા તંત્રમાં જોવા મળે છે. વિભાગીકરણ દ્વારા વ્યવસ્થા તંત્રમાં સત્તા અને જવાબદારીનું વિકેન્દ્રીકરણ કરવામાં આવે છે. હવે કહી શકાય ને, એક આવે પ્રશ્ન કે કેન્દ્રીકરણ, બીજું આવે વિકેન્દ્ર. હવે કેન્દ્રીકરણ દાખલા તરીકે સમજૂતી ને કહી શકાય કે એક જ જગ્યાએ સત્તા સ્થાપિત હોય એને શું કહી શકાય? કેન્દ્રીકરણ. આપણે સપાટીમાં પણ જોઈ ગયા હતા પહેલાં ચેપ્ટરમાં કે ઉચ્ચ સપાટીએ જે વસ્તુ બધી રાખવામાં આવે એક પ્રકારનું કેન્દ્રીકરણ. પણ ઉચ્ચ સપાટીથી તળ સપાટી સુધી પ્રવાહ વહેવું ને, એક જગ્યાએથી બીજી જગ્યાએ વહી આવી, ઊંચથી ક્યાં સુધી? ઊંચથી મધ્ય, મધ્યથી તળ. તો એને કહી શકાય કે વિકેન્દ્રીકરણ. વિકેન્દ્રીકરણને ગુજરાતીમાં આવું કહીએ તો ફેલાવો કરવો. શું કરવો? ફેલાવો. ઊંચથી કરી ક્યાં સુધી? તળ સુધી. આને કહેવાય વિકેન્દ્રીકરણ કરવામાં. તો આમાં આંતર સંબંધો કહેવાય એક વિભાગને બીજો વિભાગ, બીજા વિભાગને ત્રીજો વિભાગ, એક પ્રકારનો શું ફેલાવો થયો. આને કહેવાય વિકેન્દ્રીકરણ, જવાબદાર હોવું જોઈએ. પરંતુ આ વિકેન્દ્રિત પ્રવૃત્તિઓ અને કાર્યોનું કહી શકાય, પરંતુ આ વિકેન્દ્રિત પ્રવૃત્તિઓ અને કાર્યોના સંકલનના હેતુસર આંતર સંબંધો સ્પષ્ટતા કે કેન્દ્રિત બનાવી શકાય છે. ખાસ આપણને કીધું કે વિકેન્દ્રીકરણ એકબીજાની સત્તા કે વેવડાવી એક જગ્યાએથી બીજી જગ્યાએ આ કર્યું તો બરાબર, પણ વિકેન્દ્રીકરણની પ્રવૃત્તિ અને કાર્યોને સંકલન, સંકલન સાથે મળીને આવા હેતુસર આંતર સંબંધો, પરસ્પરના સંબંધોની સ્પષ્ટતા ચોખ્ખા હોવા તે કેન્દ્રિત બનાવી શકાય. આપણે એટલું ધ્યાન રાખી શકાય કેન્દ્રસ્થાને કે વિભાગ વિભાગ વચ્ચેના સંબંધો કેવા જોવે? સારા જોવે. અને કહી શકાય સારા સંબંધો હશે તો ઉત્પાદનને કહી શકાય વેચાણ પર શું કરી શકશું? વધારી શકશું. માટે આંતર સંબંધો કેવા જોઈએ? સારા સ્થાપન. અને આ સંબંધો રહ્યા એ કેન્દ્રિત એક જ જગ્યાએ નહીં, આને શું કરવાનું? એક જગ્યાએથી બીજી, કારણ કે એક વિભાગને બીજા વિભાગ, બીજા વિભાગને તે માટે કોની જરૂર પડશે? વિકેન્દ્રીકરણ. સંબંધો કેવા જોઈએ? સારા. એટલે કહેવાય આંતર સંબંધોની શું કરવી પડે? એમ સાહેબને સંબંધો સારા થઈ ગયા બધી વસ્તુ છે. હવે આપણે શું કરીએ છીએ? છેલ્લે આ તબક્કામાં કહી શકાય કે વ્યવસ્થા તંત્રનો નકશો તૈયાર. હવે આખી રૂપરેખા નક્કી કરીએ છીએ. આ નકશો બની જાય પછી આપણું કાર્ય શું થાય છે? ચાલુ થાય છે. તો માટે કીધું કે વ્યવસ્થા તંત્રનો શું બનાવીએ છીએ? નકશો બનાવીએ છીએ. જોવો છીએ કે વ્યવસ્થા તંત્રમાં સામેલ દરેક અધિકારીઓ અને કર્મચારી પોતાના સ્થાન વિશે સ્પષ્ટ ખ્યાલ મેળવી શકે તે માટે આકૃતિ સ્વરૂપે વ્યવસ્થા તંત્રનો ચાર્ટ કે બીજું નામીને શું કહે, ચાર્ટને નકશો તૈયાર કરવો જોઈએ. અને એકમમાં કામ કરતા દરેક કર્મચારી તે જોઈ શકે તે રીતે વ્યવસ્થા તંત્રના નકશાને નોટિસ બોર્ડ પર મૂકવો જોઈએ. હવે કર્મચારી તો દરેક અલગ અલગ જગ્યાએથી કામ માટે આવતા હોય છે. એને ખબર હજી દાખલ બધી વસ્તુ સોંપાઈ ગઈ પણ એકમ બહુ મોટું છે તો એમાં કઈ જગ્યાએ કામ કરવું તો એને કાંઈ મુશ્કેલી કાંઈ નડે નહીં. એ માટે શું કરીએ છીએ? વ્યવસ્થા તંત્રનો નકશો. આ બાકી બીજે કંઈ કામ ન આવે. બાકી કહી શકાય કે કોને કયા વિભાગમાં કાર્ય, કઈ સત્તા મળી છે, કેટલું કામ છે વગેરે એ નોટિસ બોર્ડમાં ચાર્ટ આખો મૂકી દીધો. ચાર્ટના અંદર જોવે કે કયા કર્મચારીને કામ છે એના આધારે કહી શકાય બધું કાર્ય કરવામાં આવે છે. ચાલો માટે કહી શકાય આ શું પ્રશ્ન બહેનો કે વ્યવસ્થા તંત્રના તબક્કા ક્રમ બાય ક્રમ કહી શકાય મુદ્દા લખીએ તો આ ખાસ પ્રશ્ન હતો. અને આ મુદ્દા દ્વારા અલગ અલગ આડાવડા કરી તો ચાલે નહીં. આપણે અગાઉ પણ જોયું કે વિધિ તબક્કાના મુદ્દા કેવા જોઈએ ક્રમમાં. તો ફરીથી એકવાર રિફર કરી લઈએ કે આ પહેલો મુદ્દો હતો કે હેતુઓ પહેલાં નક્કી થવા જોઈએ, સ્પષ્ટ થવા જોઈએ. પછી આપણે કાર્યનું એક પ્રકારનું શું બનાવીએ છીએ? લિસ્ટ બન્યું. લિસ્ટ બન્યા પછી ત્રીજું કાર્ય, તે કાર્યનું શું કરે? વિભાગે ભાગ પાડીએ છીએ. કાર્યનું વિભાગે ભાગ પાડે પણ કયા ભાગમાં? તો એના ચોથા નંબર આવે ને કે વિભાગીય હોદ્દા અને લાયકાતો નક્કી. કોને કેટલી લાયકાત, કયા હોદ્દામાં કામ કરશે એ નક્કી. આ નક્કી થઈ ગયા પછી એને સત્તા અને શું આપી દેશું? ફરજો નક્કી આપી દેશું. પછી આ વચ્ચે સત્તા અને ફરજો આપી તો એકાબીજા કર્મચારી વચ્ચેના સંબંધો કેવા થવા પડે? સારા રહેવા જોઈએ. અને જેટલા બને એટલા શક્ય તો સંબંધો ગાઢ હોવા એ પણ જરૂરી છે. અને છેલ્લે જોયું આંતર સંબંધો સ્થપાઈ ગયા, હવે કર્મચારીને ક્યાંય મુશ્કેલી નડે નહીં એ માટે આપણે શું બનાવીએ છીએ? વ્યવસ્થા તંત્રનો નકશો તૈયાર કરીએ છીએ. જેના આધારે, આ નકશાના આધારે કોઈ પણ કાર્ય કહી શકાય કે સારી રીતે ખ્યાલ મેળવી શકે અને જોઈ અને કાર્ય કરી શકે છે. ચાલો આ પ્રશ્ન હતો સુબેનો પ્રશ્ન ત્રણ ગુણમાં ફરીથી કે વ્યવસ્થા તંત્ર એટલે શું તેની કહી શકાય વ્યવસ્થા તંત્રના તબક્કાઓ સમજાવો. ફરી એક વખત આ પ્રશ્નના મુદ્દા કઈ રીતે ક્રમ બાય ક્રમ સ્ટેપ બાય સ્ટેપ લાઇનમાં લખવામાં આવે છે. ત્યાર પછીનો ટોપિક આવે છે કે વ્યવસ્થા તંત્રનું માળખું, માળખાને આપણે બીજું શું કહી શકીએ પ્રકાર, જેની ચર્ચા આપણે કહી શકાય નેક્સ્ટ લેક્ચરમાં કરીશું.